રોડનું ખાતમુહૂર્ત થતાં બગસરાની જનતામાં ખુશી. હાલ કર્મચારીઓ પણ ઉપસ્થિત હતા. શહેરના ભાજપ પ્રમુખ એવી રીબડિયા આ રોડ સારો બને તે માટે તંત્રને તાકીદ કર્યા હતા. આગામી દિવસોમાં રોડનું કામ ઝડપથી પૂર્ણ કરવામાં આવશે અને રોડ સારો બને તે માટે લોકોએ જાગૃતિ દાખવે તેવી પણ લોકોને અપીલ કરવામાં આવી હતી. એવી રીબડિયા પ્રમુખ બગસરા શહેર ભાજપ આજે બગસરા નગરપાલિકા મારફત જે બગસરા શહેરનો જે મેઇન રોડ કહેગા એવો રોડ અને આખા શહેરનું ઘરેણું જે કહી શકાય ને વર્ષો જૂની જે સમસ્યા હતી એ સમસ્યાનો આજે ઉકેલ આવ્યો છે. ગુજરાત સરકાર મારફત 14મા નાણા પંચમાં આ રોડનું પોલીસ સ્ટેશનથી કુકાવન નાકા અને કુકાવન નાકાથી સ્વામિનારાયણ મંદિર સુધીના રોડનું જે કામ છે એ અંદાજે કિંમત 4.5 કરોડની છે. આ રોડનો પહેલો ભાગનું આજે ખાતમુહૂર્ત કર્યું છે. નગરપાલિકાના સમૂહ સભ્યો બધા શહેર ભાજપની ટીમ ગામના આગેવાનો બધા સાથે મળીને અને આ રોડ વિના વિઘ્ને પૂરો થાય એવું બગસરાવાસીઓમાં એક ગુણ છે અને આ રોડ માટે જે વર્ષો જૂની જે ઈચ્છા હતી આજ પૂરી થઈ છે. અને આ 3 ઝોનમાં રોડ છે. હવે આવતા 2 ઝોન આવતા અઠવાડિયામાં શરૂ કરશું બગસરા નગરપાલિકા અને 4 મહિનાની અંદર આ બધા આખો રોડ પૂરો કરવાની અમારી ખાતરી નો રસ્તો છે અને જે પેટ્રોલ પંપે પૂરો થાય છે ત્યાં વરસાદી પાણીના નિકાલની પણ 56 લાખ રૂપિયાના ખર્ચે એ પાઇપલાઇન પણ આ સાથે નાખવામાં આવે છે. આમ કુલ લગભગ 5 કરોડ અને 10 લાખ રૂપિયાનો આખો પ્રોજેક્ટ છે. 6 માસમાં આ કામ પૂરું કરવાનું છે. બગસરાના લોકોની વર્ષો જૂની જે માગણી હતી કે બગસરાનો મુખ્ય રોડ જે છે એ સિમેન્ટ રોડ બનવો જોઈએ ને એ આજે જ્યારે બની રહ્યો છે ત્યારે સમગ્ર શહેરમાં ખુશી છે. અમને પણ આનંદ થાય છે કે અમારી સત્તા વખતે અમારી બોડી વખતે આ રોડનું કામ થયું છે. ભારતીય જનતા પાર્ટીના યશસ્વી મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ અને નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે પણ આજથી 1 વર્ષ પહેલાં આ રોડ બગસરા નગરપાલિકાને છોડ્યો અને 5 કરોડ અને 10 લાખ રૂપિયા જેવી ગ્રાન્ટ આજે જ્યારે નગરપાલિકાને આપીને અમને આ રોડનું ખાતમુહૂર્ત કર્યું છે ત્યારે બગસરાની જનતાને હું ખાતરી આપું છું કે આવનારા દિવસોમાં બગસરાનો સર્વાંગી વિકાસ એ બગસરા નગરપાલિકા દ્વારા થવાનો છે. અવનવા પ્રોજેક્ટો ટૂંક સમયમાં ફરીથી શરૂ થવાના છે ત્યારે બગસરાની જનતાને પણ ખૂબ અભિનંદન આપું છું કે એમણે આ રોડમાં જે ધીરજ ખાઈ ને આજે એ ધીરજના ફૂલ જ્યારે આપણે ચાખી રહ્યા છીએ ત્યારે બગસરાની જનતાને પણ અભિનંદન આપું છું. આ 1 વર્ષ પહેલા રોડ જે મંજૂર થયો હતો ને 1 વર્ષ બાદ આનું ખાતમુહૂર્ત થયું તે વિશે શું કહેવાનું? છેલ્લા 5 મહિનાથી આપણે બધા જોઈ રહ્યા છીએ કે કોરોનાની જે પરિસ્થિતિ છે નહીંતર લગભગ 4 મહિના પહેલાં જ આ રોડનું ખાતમુહૂર્ત કરવાનું હતું પરંતુ કોરોનાને કારણે આ રોડ આપણે શરૂ નહોતા કરી શક્યા. પરંતુ આજે જ્યારે અમે આ રોડનું ખાતમુહૂર્ત કર્યું ત્યારે ખાતરી છે કે દિવાળી સુધીમાં લગભગ આપણે કામ આ પૂરું કરશું. આ રોડ સારો બને એ બાબતે શું કહેશો? આ રોડની થિકનેસની વાત કરું તો લગભગ 1.5 ફૂટ જેટલી ખોદાઈ થશે. એમાં 8 ઇંચ જેટલું PCC અને 8 ઇંચ જેટલું CC થશે. નીચે સળિયા એટલે કે સંપૂર્ણ જે નેશનલ હાઈવે હોય એની ડિઝાઇન આખી હોય એટલે આ રોડને લગભગ 20 વર્ષ સુધી કાંઈ નહીં થાય.